નમસ્કાર વિદ્યાર્થીઓ, લેક્ચર નંબર 8 આ ચેપ્ટરનો છેલ્લો અને ખૂબ નાનો એવો માત્ર સામાન્ય ગણતરી સમજાવતો ટોપિક એટલે કે વિદ્યુત પાવર. તો વિદ્યુત પાવર વિદ્યુત પરિપથમાં વપરાતી અથવા વ્યય પામતી વિદ્યુત ઉર્જાનો જે દર છે એને કહેવાય પાવર. તો સમીકરણમાં આપણે આને કન્વર્ટ કરીએ કે ભાઈ સમીકરણ શું લખી શકાય, તો કે સમીકરણ માટે આપણે લખીએ સૂત્ર શું થાય તો કે વિદ્યુત પાવર ઇઝ ઇક્વલ ટુ વિદ્યુત ઉર્જા ના છેદમાં સમય. વિદ્યુત પાવર ઇઝ ઇક્વલ ટુ વિદ્યુત ઉર્જાના છેદમાં સમય. વિદ્યુત ઉર્જા કેટલી થાય તો કે V ઇન્ટુ ક્યુ અને સમય કેટલો થાય તો કે ટી. એમાં આપણે જો ક્યુ અને ટી આ બેને ભેગા કરીએ તો એની બદલે આપણે મૂકી શકીએ આઈ. એટલે વિદ્યુત ઉર્જા બેઝિક સમીકરણ થાય P ઇઝ ઇક્વલ ટુ V ઇન્ટુ આઈ. પાવર P ઇઝ ઇક્વલ ટુ V ઇન્ટુ આઈ. એકમની દ્રષ્ટિએ વાત કરીએ તો એકમ શું તો કે વોલ્ટેજનો એકમ V જ થાય, પ્રવાહનો એકમ A એટલે કે વોલ્ટ ઇન્ટુ એમ્પિયર. પરંતુ આ વોલ્ટ ઇન્ટુ એમ્પિયર છે ને વૈજ્ઞાનિક જેમ્સ વોટના નામની યાદમાં વોટ ના W વડે પણ ઓળખવામાં આવે છે. W એકમથી આપણે આ એકમને દર્શાવી શકાય. તો એના પરથી 1 વોટની વ્યાખ્યા આપવી હોય તો શું આપી શકાય તો કે P ઇઝ ઇક્વલ ટુ V ઇન્ટુ આઈ. વોલ્ટેજની બદલે 1 વોલ્ટ મૂકવું અને પ્રવાહની બદલે 1 એમ્પિયર મૂકવું તો આ 1 વોટ થઈ જાય. આ એની વ્યાખ્યા. શબ્દોમાં લખીએ તો 1 વોલ્ટના વિદ્યુત સ્થિતિમાન હેઠળ પરિપથમાં 1 એમ્પિયર પ્રવાહ વહેતો હોય તો એ જે પાવર છે એને કેટલો કહેવાય 1 વોટ કહેવાય. આ સ્વરૂપે આપી શકાય. બીજું આપણી પાસે સમીકરણ છે P ઇઝ ઇક્વલ ટુ V ક્યુ બાય ટી. આજે હતું એ તો સેમ વસ્તુ આના સ્વરૂપમાં બોલી શકાય. 1 વોલ્ટના વિદ્યુત સ્થિતિમાનના તફાવત હેઠળ 1 સેકન્ડમાં 1 કુલમ્બ 1 સેકન્ડમાં 1 કુલમ્બ પ્રવાહ પસાર થાય, 1 કુલમ્બ વિદ્યુત ભાર પસાર થાય તો એ પાવરને 1 વોટ કહી શકાય. તો આ 1 વોટની વ્યાખ્યા આનો જ ઉપયોગ કરીને માત્ર આંકડા મૂકીને આપણે બનાવી છે. હવે આપણને અહીંયા બે એકમ આપીએ છે. આ થિયરીનો મુખ્ય હેતુ આ બંને એકમોનો. અહીંયા વિદ્યાર્થી મિત્રો ખાસ સમજવા જેવી બાબત એ છે કે આ ટોપિક છે વિદ્યુત પાવરનો અને આ જે બે એકમો આપ્યા છે એ ખાસ ધ્યાનમાં રાખવું. આ ઉર્જાનો એકમ છે, આ ઉર્જાનો એકમ છે. ટોપિક કયો છે પાવરનો, ટોપિક કયો છે પાવરનો, પણ આ કોનો એકમ છે ઉર્જાનો એકમ છે. તો તમને એવો પ્રશ્ન થાય કે ભાઈ આ ઉર્જાનો એકમ છે તો પાવરના સમીકરણમાં પાવરની થિયરીમાં કેમ? પણ મિત્રો પાવરના એકમ વોટના ઉપયોગથી આને બનાવ્યો છે, એની મદદથી બનાવવામાં આવ્યો છે. એટલા માટે વિદ્યુત પાવરની થિયરીમાં આ એકમનો ઉલ્લેખ કર્યો છે. સમજાણું? બસ આ જ કારણ છે. બાકી આ ખરેખર ઉર્જાનો એકમ છે. સમજીએ વોટ ઇન્ટુ અવર. તો કે આપણે વોટ ઇન્ટુ અવરને સમજવા માટે અહીંથી ચાલુ કરી શકીએ અથવા અહીંથી ચાલુ કરી શકીએ. તો હું આ સમીકરણથી વાત ચાલુ કરું, આ સમીકરણથી ચાલુ કરું આ P ઇઝ ઇક્વલ ટુ V ક્યુ બાય ટી. તો આ સમીકરણથી વાત ચાલુ કરું એટલે વધારે સારી રીતે સમજી શકાય. ચાલો સમજો. તો આપણે એવું ભણ્યું છે કે વિદ્યુત ઉર્જા અને વિદ્યુત પાવર P ઇઝ ઇક્વલ ટુ V ઇન્ટુ આઈ. બરાબર છે? આ વિદ્યુત પાવર છે. એની વ્યાખ્યા શું છે તો કે વિદ્યુત ઉર્જાના છેદમાં સમય એટલે વિદ્યુત પાવર. તો હું ઉર્જા આને કરતા બનાવું તો અહીંયા વિદ્યુત ઉર્જાને કરતા બનાવું તો સમય અહીંયા જતો રહેશે. તો લખું વિદ્યુત ઉર્જા એને કરતા બનાવ્યું, સમય અહીંયા આવી જશે તો અહીંયા શું થયું વિદ્યુત પાવર ગુણ્યા સમય. વિદ્યુત પાવર ગુણ્યા સમય. તો ઉર્જા છે એ વિદ્યુત પાવર ગુણ્યા સમય, પાવર P અને સમયનો T. ચાલો પાવરનો એકમ શું છે તો કે પાવરનો એકમ વોટ થી બતાવાય. એટલે પાવરના એકમ માટે વોટ, એકમ તરીકે વોટ, અને સમયના એકમ તરીકે કલાક. કલાકને ઇંગ્લિશમાં કહેવાય અવર. એટલે એકચ્યુઅલી શું છે તો કે વોટ ઇન્ટુ અવર એનું શોર્ટ ફોર્મ એટલે WH.
તો જુઓ જી કોને કરતા બનાવ્યા છે આપણે? વિદ્યુત ઉર્જાને. એટલે વિદ્યુત ઉર્જાનો એકમ થાય વોટ ઇન્ટુ અવર. અહીંયા મોટા ભાગના વિદ્યાર્થીઓ ઇવન ઘણા બધા શિક્ષકો પણ અહીંયા ભૂલ કરતા હોય છે કે આ પાવરનો એકમ છે. ખરેખર આ પાવરનો એકમ નથી, ઉર્જાનો જ એકમ છે. સેમ વસ્તુ અહીંયા છે, થોડું મોડિફિકેશન છે. અહીંયા આગળ કે લગાડ્યો છે. શા માટે કે લગાડ્યો છે? તો કે આ જ વાતને હું આગળ ચલાવું. વિદ્યુત ઉર્જા ઇઝ ઇક્વલ ટુ વિદ્યુત પાવર ગુણ્યા સમય. વિદ્યુત પાવરમાં હું ધારો કે 1000 વોટ લઉં, 1000 વોટ, અને સમય તરીકે 1 કલાક 1 અવર લઉં, તો 1000 છે એ 1000 ની બદલે શું લખી શકાય? તો કે 1 કિલો. આ તમને માત્ર યાદી કરું, આપણે લખીએ 1 કિલોગ્રામ ઇઝ ઇક્વલ ટુ 1000 ગ્રામ થાય. તો એનો અર્થ શું થયો? કિલો શબ્દ છે એનો અર્થ કેટલા મીંડા થાય? 3 મીંડા થાય. તો બસ એ જ અર્થ, 1000 એટલે 1 કિલો નો કે, આ વોટ એઝ ઇટ ઇઝ, અને h એટલે અવર એઝ ઇટ ઇઝ, 1 કિલો વોટ અવર. તો આ પણ અગેન વિદ્યુત ઉર્જાનો જ એકમ છે, 1 કિલો વોટ અવર. તમને પ્રશ્ન થાય કે ભાઈ આ શું કામ આપણને અહીંયા શીખવાડે છે? આપણી ઘરે વીજળીનું બિલ આવે છે. વીજળીનું બિલ ચેક કરશો ને તો એમાં લખ્યું હશે કે ભાઈ આ મહિને તમે 400 યુનિટનો વપરાશ કર્યો છે. 400 યુનિટનો વપરાશ કર્યો છે. તો ખરેખર આ યુનિટ શું છે? તો કે જો આપણે સાયન્ટિફિક રીતે વાત કરીએ ને તો યુનિટ એટલે શું છે? તો કે કિલો વોટ અવર. આપણા વીજળીના બિલનો, આપણી ઘરે જે વીજળીનું બિલ આવે છે, ઇલેક્ટ્રિસિટીનું બિલ આવે છે, ઇલેક્ટ્રિસિટીના બિલનો 1 યુનિટ એટલે 1 કિલો વોટ અવર વડે એને દર્શાવાય, 1 કિલો વોટ અવર. એનું આપણે કન્વર્ઝેશન કરીને હજી સાદું રૂપ આપી શકીએ. એક વસ્તુ દર્શાવતો 1 કિલો એટલે 1000, વોટને એમનેમ રાખવું, અને અવર છે 1 કલાક છે ની 3600 સેકન્ડ કરું. તો જો કેટલા થશે? તો કે આ 3600 એના ગુણ્યા 1000 એટલે 3 મીંડા હજી લગાડીએ. બાકી શું વધ્યું? અહીંયા વોટ અને અહીંયા એકમ તરીકે સેકન્ડ. તો અહીંયા કેટલા મીંડા થયા? 1 2 3 4 5. અને આંકડામાં શું બોલાય? તો કે આને બોલાય 36. ધ્યાનથી જુઓ, 36 લાખ. અને વોટ ઇન્ટુ સેકન્ડ એટલે ખરેખર આ કોનો એકમ છે? ઉર્જાનો છે ને. તો ઉર્જાનો રૂટીન એકમ શું છે? જૂલ. એટલે આ લોજિક હતું. અર્થાંત આખું રૂપાંતરણ કર્યું અને હું ટેલી કરું તો આપણા બિલમાં જે 1 યુનિટ આવે છે એ 1 યુનિટ ખરેખર શું છે? 1 kWh શબ્દમાં બોલાય કિલો વોટ અવર. એ કેટલા થાય? તો કે 36 લાખ જૂલ જેટલા થાય. 36 લાખ જૂલે 1 યુનિટ થાય. આપણે આટલી ઉર્જા વાપરીએ ને ત્યારે આપણા બિલમાં 1 યુનિટ ચડે. તો આ બંને ઉર્જાના એકમો હતા. વિદ્યુત પાવરમાં એટલે શીખવાડવા પડ્યા કારણ કે વોટ છે એ પાવરનો એકમ છે, એટલે પાવરના એકમ પરથી જ બનાવવાના છે. તો આ થઈ વિદ્યુત પાવરના એકમોની ચર્ચા. એની સાથે સંકળાયેલા પ્રશ્નો અગેઇન તમે ટ્રાય કરી શકો છો, જેના સોલ્યુશન ટૂંક સમયમાં આપણે આપણી એપ્લિકેશન ઉપર ડિસ્કશન કરીશું. તો આ બધા એક્ઝામ્પલર સ્વાધ્યાયના અનુરૂપ પ્રશ્નો છે. આપણી એપ્લિકેશન જે તમને ખબર જ છે, જેના પર આપણે પ્રશ્નોની ડિસ્કશન કરીશું. ફરી પાછા ત્યાં મળીશું. જય હિન્દ.